નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશીએ તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો, આજે તમારી આતુરતાનો અંત આવશે. આજે હું તમારા માટે લાવ્યો છું કાઠિયાવાડનો પ્રખ્યાત ઘૂંટો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે તમામ શાકભાજી જે હોય અહીંયા હું લઈ લઈશ, જેમ કે કોબી છે, રીંગણા છે. તો આમાં ઘણા બધા શાકભાજીનું યોગદાન રહેલું છે, તમને ખબર જ છે. ઘૂંટોરીઓ એ કાઠિયાવાડની શાન છે, ખાસ કરીને કારણ કે આમાં ઘણી બધી વસ્તુઓ પડે છે. અને ખાસ કરીને શિયાળામાં મિત્રો, અમે જ્યારે શિયાળો આવે ત્યારે આને સેલિબ્રેટ કરીએ છીએ, કારણ કે વધુ ભાગના શાકભાજી ત્યારે અવેલેબલ હોય છે. તો રીંગણા, ટમેટા, મરચાં એવી તમામ વસ્તુઓ આપણે હળવે ભેગી કરી રહ્યો છું. જુઓ તમે, બટેકા બી મિત્રો આપણી વાડીના જ છે. તો આ ઘૂંટાની એક જે મજા રહેશે, ખાસ અલગ રહેશે, કારણ કે જ્યારે તમામ વસ્તુ મિત્રો તાજી વાપરવામાં આવે છે ત્યારે જેની એક ખાવાની મજા હોય છે, એની એક પાકવાની જે એક રીત હોય છે એ અલગ પડે છે બીજી વસ્તુઓ કરતાં. તાજી વસ્તુ આપણે બધી લઈ રહ્યા છીએ, સાથે સાથે હું ગાજર બી લઈ લઈશ, એનો બી એક સુગંધ આવશે અને એક મીઠાસ દેશે આપણા ઘૂંટાને. એવી જ રીતે હું અહીંયા બીટ બી લઈ લઈશ, બીટ બી એક કલરનું કામ કરશે, સારો એવો કલર, ડાર્ક કલર દેશે આપણા ઘૂંટાને અને સાથે સાથે થોડું મીઠુંપણું પણ દેશે. ડુંગળી બી હું અહીંયા લઈ રહ્યો છું. જુઓ, આપણે તમામ શાકભાજી હરોર આપણામાં જેટલા મેક્સિમમ શાકભાજી એટલા નાખી શકીએ છીએ, કોઈ વાંધો નથી. પણ કઈ ક્યાંય નહીં નાખી શકીએ એ બી હું તમને આગળ જતાં જણાવીશ. એવી જ રીતે હું તાજા વટાણા બી લઈ રહ્યો છું, તમે જોઈ લો. પાપડી વાલોર છે મિત્રો, પાપડી વાલોર બી હું લઈ રહ્યો છું. ચોળી છે, સાથે ચોળી બી લઈ રહ્યો છું. ચોળીની આપણે દાણા બી નાખીશું અને જે છાલ હોય ઉપરની એ બી કૂણી નાખીશું, તો એનો બે રીતે ઉપયોગ કરીશું. તો તમામ વસ્તુઓ છે મિત્રો આમાં ઝીણી ઝીણી, એની બધું ધ્યાન રાખવું પડતું અને ખાસ એ વસ્તુને કોઈને રેસીપીને મહત્ત્વની બનાવતું હોય છે. લસણ બી હું લઈ લઈશ, કૂણું લસણ લઈ લઈશ એકદમ, અને લીલું લસણ આગળનો ભાગ અને પાછળનો ભાગ બે થઈને એક સારો સુગંધ અને સ્વાદ દેશે આપણા ઘૂંટાને. રતાળું લઈ લઈશ મિત્રો, અહીંયા રતાળું તો નથી પણ સકરિયું ગાજર કહેવાય, સકરિયું ગાજર લઈ લઈશ, રતાળું બી આપણે લેશું. ઘણીવાર કન્ફ્યુઝન થતી હોય કે સક્કરિયા બોલે છે અને રતાળું બોલે છે, ખાસ કરીને કાઠિયાવાડમાં. તો આપણે અહીંયા દૂધી બી લઈ રહ્યો છું મિત્રો. જુઓ, દૂધી પછી હવે હું કાકડી બી લઈ લઈશ, કાકડી પછી પાલક ભાજી. આપણામાં ઘણી બધી ભાજી બી નાખી શકીએ છીએ, એ બી હું તમને આગળ જતાં બતાડીશ. અને મેથી મિત્રો અહીંયા નાખી રહ્યો છું એટલા માટે કે આ મેથી ચાખેલી છે, ક્યારેય કડવી નથી પણ સુગંધ દેશે એટલા માટે. પણ જો કડવી મેથી હોય તો ન નાખવી, કારણ કે એ તમારા ઘૂંટાને કડવાશ દઈ શકે છે. અથવા તો નાખો તો થોડી નાખવી ખાલી સુગંધ માટે. જો મિત્રો, આપણા તમામ શાકભાજી અહીંયા તૈયાર થઈ ગયા છે. જેમ આપણે આગળ આગળ જાશું એમ તમારી સાથે હું વાત કરતો જઈશ અને આપણે જોતા જાશું. આપણે અહીંયા લઈ લીધી ચોળી, લઈ લીધી છે તૂર દાળ, લઈ લીધી છે મગની દાળ, લઈ લીધી છે અને ઉપરથી ચણા દાળ. અને મિત્રોને સારી રીતે પલાળી દઈએ, અમુક કલાક સુધી પલાળવા દઈએ, જેથી કરીને પાકવામાં ખૂબ જ સરળતા રહે. અને મિત્રો, સૌપ્રથમ આપણે જે ઘૂંટો બનાવવામાં મહત્ત્વની વસ્તુ છે એ ખાસ એ છે કે તે તમે નાખવાની ટેકનિક હોય એ ખૂબ મહત્ત્વની છે. તો જે હાર્ડ વસ્તુ હોય કે જેને પાકવામાં જાજો ટાઈમ લાગે એ સૌથી પહેલાં નાખવાની શરૂઆત કરવાની હોય છે. તો આપણે હું દાણાવાળી વસ્તુ તમે જોવા અહીંયા ફોલી રહ્યો છું, આપણે કઠોર પલાળી દીધું છે તમે જોયું. હવે આપણે શાકભાજીની તૈયારી કરી રહ્યું છે, ખાસ કરીને એવી કે જે હાર્ડ છે અને જેને પાકવામાં જાજો સમય જોઈએ. મિત્રો, હું તમામ દાણા અહીંયા ફોલી રહ્યો છું, સિંગો અહીંયા ફોલી રહ્યો છું. આ વિડીયોમાં ખાસ કરીને અમે લોકોએ સારી એવી મહેનત કરી છે, તો અમે આશા કરીએ છીએ કે આ વિડીયોને તમે શેર કરજો, લાઇક કરજો, તમારા મિત્ર સર્કલમાં મોકલજો ખાસ કરીને મિત્રો. કારણ કે હું આજે ઘણી વસ્તુ આમાં કહેવાનો છું જે અગત્યની છે, કે જે અત્યારે આ વસ્તુને બગાડી રહી છે એના વિશે બી હું તમને આગળ જતાં વાત કરીશ. આપણે તમામ શાકભાજી જોવો, પહેલાં તો હું સિંગું ને એવું બધું કરી રહ્યો છું, ફોલી રહ્યો છું અને સુધારી રહ્યો છું. હવે હું ગુવાર પણ એવી જ રીતે લઈ લઈશ. અને મિત્રો, ખાસ કરીને અમે આ એક વિડીયો બનાવવા માટે આખો દિવસની મહેનત કરેલી છે. તો મને આશા છે કે તમને વિડીયો ગમશે અને તમે શેર કરશો, આ વિડીયોને લાઇક કરશો અને તમારા અભિપ્રાયો બી કોમેન્ટ કરીને અમને ચોક્કસ જણાવજો. મોસ્ટ વેલકમ તમામ. આપણે લીલા ચીણા બી આમાં નાખીશું. જુઓ મિત્રો, ખીજડીયામાં છે અત્યારે ખૂબ જ જોરદાર માહોલ છે, ખાસ કરીને શિયાળામાં નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી. પક્ષીઓની અવરજવર ફૂલ હોય છે, એકદમ સારા એવા પ્રમાણમાં પક્ષીઓ આકાશમાં મંડરાતા રહે આખો દિવસ, ખાસ કરીને સવારમાં અને સાંજના ભાગમાં જે મિત્રો એનો નજારો હોય છે અદ્ભુત હોય છે. વાલોર આપણે કૂણી બી નાખીશું અને એના દાણા બી નાખીશું. જુઓ, અત્યારે થોડા બર્ડ ફ્લૂના કારણે મિત્રો અત્યારે પક્ષીઓ થોડા હડકંપમાં દેખાઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે.
અને એની અવર જવર અહીંયા ખીજડીના આજુબાજુના એરિયામાં સારા એવા પ્રમાણમાં દેખાઈ રહી છે અને તે આમ કન્ફ્યુઝ હોય એવું લાગી રહ્યું છે. આપણે મિત્રો તમામ શાકભાજી અને સિંગુ અને દાણાવાળી શાકભાજી છે એને તૈયાર કરી લીધી. તમે જો એમાં વાલ છે, લીલા વાલ મિલતા છે મિત્રો, લીલા વાલ સૂકા વાલ આમાં ન હોય, લીલા વાલ નાખવાના હોય, ખાસ કરીને શિયાળાની વાનગી છે એટલા માટે. પેલિકન નામના પક્ષીઓ જોવો મિત્રો જઈ રહ્યા છે. અને બીજી બાજુ આ છે આપણે તુવેર, લીલી તુવેર, હવે ગુવાર છે, વટાણા, ચણા, એવી તમામ શાકભાજી દાણાવાળી અને સિંગુવાળી આપણે એમાં નાખી શકીએ છીએ મિત્રો. આમાં ખાલી નથી પડતું એ વસ્તુ છે કારેલું અને બીજી એક મેથી કે જે કડવાશ આપી શકે એટલા માટે થઈને. બાકી આમાં લગભગ વસ્તુ તમે નાખી શકો છો. હું તમને ફ્રૂટ બી બતાવીશ કે કેટલા આપણે ફ્રૂટ નાખવાના છે. મિત્રો સૌપ્રથમ આપણે જ્યારે ચૂલો સળગી જાય ત્યાં પછી આપણે એમાં પાણી નાખી દઈશું પોટમાં અને એમાં ઉકળવા દઈશું. અને આપણે મિત્રો આમાં લીલી હળદરનો ઉપયોગ કરીશું, એકદમ ઓરિજિનલ ઘૂંટો બનાવવાની ટ્રાય કરીશું. કે મિત્રો આમાં કોઈ પણ આપણે બહારના મસાલા કે પાવડર નહીં વાપરીએ, મીઠા સિવાય ખાલી મીઠું એક જ વાપરીશું. કારણ કે જરૂરી વસ્તુ છે આમાં સ્વાદ પકડવા માટે એટલા માટે. પણ આપણે આમાં કોઈ પણ એવા સૂકા મસાલા નહીં વાપરીએ કે જે બહારના હોય. આપણે લીલી હળદર નાખીશું, એનાથી કલર અને સ્વાદ અને સુગંધ આવશે. તો મિત્રો હવે આપણે શાકભાજી છે એને ધોવાની શરૂઆત બી હું કરી દઉં. બીજા જે શાકભાજી છે એને સમારવાની બી શરૂઆત આપણે કરી દઈશું. ખાસ કરીને કંદમૂળ છે મિત્રો અહીંયા, એની બી આપણે લઈ લઈએ. અટકાર્યું છે, કોળું છે, સકર્યું છે, રતાળા છે, બટેટા છે, એ તમામ વસ્તુને આપણે હરવરે ધોઈ લેશું અને એમાં રહેલી તમામ ધૂળો હરવરે દૂર કરી દેશું અને એને સમારવાની શરૂઆત કરીશું. જો મિત્રો કચ્ચા બટેકા છે ઘરના, એ બી એક ખાવાની મજા હોય છે. કારણ કે બટેકું જ્યારે જેમ વાસી થતું જાય એની બી એક અલગ ટેસ્ટ હોય છે અને તાજું હોય એનો બી એક અલગ ટેસ્ટ હોય છે. અહીં રતાળું બી મેં લઈ લીધું છે. જુઓ મિત્રો રતાળું અને સકરિયા વચ્ચેનો ફરક ઘણીવાર કન્ફ્યુઝિંગ હોય છે, ખાસ કરીને મને બી કન્ફ્યુઝિંગ હતું, એવું નથી કે ઘણા ટાઈમ સુધી. અને મિત્રો જ્યારે પાણી તમારું ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં નાખી દઈશું લીલી હળદર. લીલી હળદર ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવશે, આમાં સુગંધ આપશે, કલર આપશે આપણા ઘૂંટાને. કોઈ પણ સૂકા મસાલા નાખવાથી મિત્રો સાચો ઘૂંટો નહીં બને, સાચો ઘૂંટો બનશે માત્ર આ વસ્તુ નાખવાથી કે જે તાજી હોય, લીલી હોય અને એકદમ મિત્રો આપણે દેશી સ્ટાઇલમાં બને રહીએ છીએ, જેવું વર્ષોથી આ બનતો આવી રહ્યો છે એ રીતે. તો આપણે દાળ પલળી ગઈ છે, એમાંથી પાણી અને કચરો નીતાળી લેશું અને સૌ પ્રથમ આપણે દાળ કઠોળ છે એ નાખી દેશું. કારણ કે આને પાકવામાં ઘણો એવો સમય લાગશે. અને બીજી બાજુ જો મિત્રો આપણું કદ્દું છે એટલે કે પદકારું, તો મિત્રો અહીંયા મેં પદકારું બી લઈ લીધું છે. જોવો હવે આપણે એના આવી રીતે કાપી અને એના બીજ છે એ કાઢી લેશું. હળવે થોડું હાર્ડ છે આ સમારવામાં, પણ આવી રીતે હળવે કાઢીને આપણે બી કાઢી લેશું અને એની આવી રીતે ચીરું કરીને મિત્રો બધાના કટકા છે એક સમાન કરીશું. મિત્રો સાવ નાનું કટિંગ બી ન કરું, થોડું મોટું કટિંગ રાખું, એનો ફરક જ્યારે તમે કુકિંગ કરો ત્યારે તમને સમજાઈ જાય. આવી રીતે આપણે કાપી લેશું એને, કારણ કે એનાથી એક શું થશે, કણી પડશે મિત્રો અને જે હાર્ડ નહીં થઈ જાય અને છૂટું પડશે બફાઈને તો એને કણી પડશે. આપણે આમાં રતાળું બી લઈ લઈએ છીએ. જુઓ મિત્રો રતાળાને બી એવી રીતે છાલ ઉતરીશું, એવી રીતે દૂધી રતાળાને કાપી લઈએ. અને મિત્રો એ કોળું છે એને બી હું કાપી રહ્યો છું. જુઓ થોડું હાર્ડ હોય છે કાપવામાં, ખાસ કરીને એની છાલ હોય છે ઉપરની એ ખૂબ જ કડક હોય છે, એટલા માટે જે ઘણા મહિનાઓ સુધી સુકાતું નથી, હમણાં બહાર રાખવામાં આવે તો બી. ગાજર લઈ લીધું, બીટ લઈ લીધું મિત્રો અહીંયા. આપણે સમારવાની શરૂઆત કરી દઈશું મિત્રો. અહીંયા મેં લઈ લીધી દૂધી, સુરણ અને કોળું મિત્રો આપણે નાખી દઈશું. હવે બીજી બાજુ દૂધી અને રતાળું, બીટ, પોપૈયું નાખી દેશું. તો મિત્રો જો હું તમામ જે એવા ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે હાર્ડ છે, શક્કરિયા ગાજર બી નાખી દેશું અને નાખી રહ્યું છે ચણા અને વાલ છે લીલા. કારણ કે આને પાકવામાં ઘણો બધો સમય લાગશે, વટાણા, પાપડી, ગુવાર, લીલી તુવેર અને ચોળી
મિત્રો જો આને હરડે હલાવ્યા રાખી એટલે જ આને ઘૂંટો કહેવામાં આવે છે, કલાકો સુધી આને પકવવો પડે મિત્રો. અને બીજી તરફ હું લઈ રહ્યો છું ફ્રૂટ મિત્રો. ફ્રૂટ ખાસ મહત્વનો ભાગ ભજવે છે આ રેસીપીમાં. ગાજર અને બટેક ઉભી નાખી દઈશું હવે આપણે. સફરજન બી આપણે સમારી લીધું છે એને બી નાખી દઈશું. અને મિત્રો હવે ઉપરથી જે ડુંગળી છે અને લીલા શાકભાજી છે એ નાખીશું, કારણ કે એને જનરલી પાકવામાં ઓછો સમય લાગતો હોય છે. એટલા માટે તો આપણે ટમેટું છે મિત્રો અને ખટાશવાળી વસ્તુ ખાસ કરીને પાછળ રાખવી, જેથી કરીને બીજી વસ્તુ હોય છે મિત્રો એ પાકવામાં મદદ રહે. અને પ્રવાહીવાળી જે પાણીવાળી વસ્તુ હોય, જો મિત્રો કુબીની ખાસિયત ચાકુ અડવાથી ફાટી જાય છે, સુધારાતી નથી, એ ખાસ અમારી કુબીની ખાસિયત છે અને એટલી કડક હોય છે. આને બી સારી રીતે સંભાળી લઈએ. ટીંડોળા બી નાખી દઈશું મિત્રો અહીંયા. ખાસ મિત્રો મારે એ વાત કરવી છે કે અહીંયા ઘણું બધું આજે બગડી રહ્યું છે. હકીકતે વઘારેલો ઘૂંટો તો આ કોઈ ઘૂંટો બનાવવાનું મહત્વ રહેતું જ નથી. જો આપણે વઘારીને ખાવું હોય તો મિક્સ શાક જ ખાઈ લઈએ ને, આ પાઉંભાજી ખાઈ લઈએ ને, કેમ એમાં બધું નાખીને ખાઈ લઈએ. પણ જે સારી વસ્તુ છે મિત્રો એને બગાડવાનું આપણે ન કરીએ. આપણે એવી જ રીતે બીજા લીલા શાકભાજી નાખી રહ્યું છે, તમે જો તમે સ્ક્રીન પરથી વાંચી શકો છો. ટીંડોળ નાખી દીધા, કોબી નાખી દીધી, ફ્લાવર નાખી દીધું અને સારી રીતે આને હલાવ્યા રાખીએ. તો મિત્રો આપણે ખાસ કરીને સારી વસ્તુ ન બગાડીએ એવી મારી એક વિનંતી છે, રિક્વેસ્ટ છે. જે સારી વસ્તુ છે એને સારી રહેવા દઈએ, કારણ કે આ વસ્તુને આપણે ટકાવી રાખવાની છે. નહીંતર ખરાબ ખાવાનું તો અત્યારે અવેલેબલ છે, તમે પ્રેમથી ખાઈ શકો છો, અમને કંઈ પ્રોબ્લેમ નથી, કોઈને બી પ્રોબ્લેમ નથી. પણ એક સારી વસ્તુ છે મિત્રો આપણે એને બચાવી રાખીએ, ટકાવી રાખીએ અને એને એમ રાખવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને અત્યારે કોમર્શિયલાઇઝેશન થવાથી શું થઈ રહ્યું છે મિત્રો, ઘૂંટામાં શોર્ટકટ થઈ રહ્યો છે. હકીકતે ઘૂંટો કાંઈ એક બે કલાકમાં ન બની જાય, 5-6-10 કલાકનું કામ છે મિત્રો સાચી જો મહેનત કરીએ તો. કારણ કે 5-6 કલાક તો ખાલી આને પાકતા જ લાગે છે. અને કોઈ પણ બ્લેન્ડર માયરા વગર મિત્રો, કે ઝરણી માયરા વગર મિત્રો, આજે શું થઈ ગયું છે કે કોમર્શિયલાઇઝેશનના કારણે એ લોકો શું કરે છે કે બધી વસ્તુ જેવી તેવી બફાઈ જાય એમાં બ્લેન્ડર મારી દે છે અથવા તો ઝીણી મારી દે છે. એ તદ્દન ખોટી વાત છે મિત્રો, એ સાચી વાત નથી. જો સાચો ઘૂંટો ખાવો હોય તો મારું માનો 6-7 કલાક તો મિનિમમ એને પાકવા લાગવી જ જોઈએ, એ સાચો ઘૂંટો કહેવાય. અને જ્યારે એને છૂટી કણિયું પડે છે આ ફૂડી, અને જ્યારે એની એ ખાવાની મજા આવે છે મિત્રો, બીજા ઘૂંટામાં તમને કોઈ દિવસ નહીં આવે. અહીંયા મેથી બી એટલી લઈ રહ્યો છું કે કડવી નથી, એ સુગંધ આપશે આપણા ઘૂંટાને. અને એટલા હું બહુ જાજા પ્રમાણમાં બી નથી રાખી રહ્યો, તો તમે ન નાખવી કડવી હોય તો અવોઈડ કરી શકો છો. મરચા અને પાલક બી હું નાખી દઈશ અહીંયા મિત્રો. એવી જ રીતે આપણી ડુંગળી છે, મેથી છે, ડુંગળીના પાન બી નાખી દીધા મેં, જુઓ તમે. તો મિત્રો ઉપરથી હંમેશા લીલી શાકભાજી નાખવી છેલ્લેથી, કારણ કે એને પાકવામાં બહુ સમય ન લાગે. એક તો પ્રવાહી હોય છે, અને આદુ બી આપણે છેલ્લે નાખીશું, જેથી કરીને એની સુગંધ અને એનો સ્વાદ મિત્રો જળવાઈ રહે. સારી રીતે ખાંડીને એને છાલ ઉતારીને એને બી નાખી દઈશું. જો તમે આ રીતે આપણે એને બી ખાંડી લેશું, આને બી એક તીખાશ આવશે અને એક નેચરલ સુગંધ આવશે. ખાસ કરીને મિત્રો આમાં મરચામાં ધ્યાન રાખી, કારણ કે અને ટમેટામાં બી ધ્યાન રાખી, જો ખાટા ટમેટા હોય તો, કારણ કે આમાં આપણે ખાંડ નહીં નાખીએ, એવી કોઈ પણ ખરાબ વસ્તુ નહીં નાખીએ. એટલે નેચરલ વસ્તુથી ને જ આ ડિશને આપણે બેલેન્સ કરવાની છે. તો એટલા માટે આપણે જોઈશું કે તીખી વસ્તુ અને ખાટી વસ્તુ માપમાં નાખીશું જરૂરિયાત પ્રમાણે, નહીંતર શું થશે એકતરફો ટેસ્ટ થઈ જશે તો તમને એવી મજા નહીં આવે કે જેવી આવવી જોઈએ. તો જો મિત્રો કલાકોની મહેનત પછી આપણો ઘૂંટો છે એ અત્યારે અંતિમ સ્ટેજ પર આવી ગયો છે. તો કોથમારી ટમેટા છે હવે એને નાખવાનો સમય આવી ગયો છે. જે ઉપરની આપણે મિત્રો વસ્તુ હોય છે, ખાસ કરીને જેને પાકવાનો સમય નથી લાગતો, તો એવી અહીંયા સાથે સાથે હું ફ્રૂટ બી સમારી લઈશ મિત્રો. કેળું છે અને ચીકુ છે એ બી આપણે ઉપરથી નાખી દઈશું, કારણ કે એને બી પાકવામાં જાજો સમય લાગતો નથી. કેળાને બી છાલ ઉતારીને સંભાળી લીધું મેં, ચીકુને બી મિત્રો હું અહીંયા સમારી રહ્યો છું એવી રીતે છાલ ઉતારીને. છાલ એટલા માટે આપણે નથી નાખતા મિત્રો, કારણ કે આડી આવે છે, દરેક વસ્તુની છાલ હોય છે. જે છાલવાળી વસ્તુ હોય એની છાલ ઉતારી લેવી તમામ વસ્તુઓને, જેથી કરીને એ નડે નહીં. તો મિત્રો આપણો ઘૂંટો ઘણો બધો પાકી ગયો છે, તો હવે ઉપરથી ટમેટા નાખી, ટમેટા નાખવામાં ઉતામળ ન કરી મિત્રો. જો તમને તમામ વસ્તુની કણીઓ દેખાઈ રહી છે મિત્રો, એ જ સાચા ઘૂંટાની નિશાની છે. કુદરતી રીતે પાકતો, નિરાતે નિરાતે પાકતો ધીમા તાપે કેળા અને ચીકુ બી ઉપરથી હું નાખી દઈશ અને સતત લેવા રાખશું અને સતત ઘૂમેડ્યો રાખો મિત્રો. આ એ જ મહત્વનું છે. અને આને હવે આપણે લીંબુ નાખી અને પૂરું કરીશું એ મિત્રો. ટેસ્ટ પ્રમાણે જોવો મિત્રો, ફક્ત હલાવી હલાવીને જ આ કલર અને આ જે કન્સિસ્ટન્સી કહેવાય મિત્રો એ આવી છે. જુઓ તમે કેટલી કણીઓની મસ્ત દેખાઈ રહી છે, એકદમ સુંદર મિત્રો. અને મને પૂરી ખાતરી છે કે તમને આ રેસીપી ગમશે. કલાકોની મહેનત છે મિત્રો આ બનાવવા પાછળ, અને ખાસ આનો ઉદ્દેશ એ છે કે સારી વસ્તુ અને સાચી વસ્તુ તમારા સુધી પહોંચાડવાનો મારો ધ્યેય છે અને હું પાર પાડી શકું મિત્રો. તો ખોટી વસ્તુ થતી હોય એને અટકાવો. તો મિત્રો ચાલો આપણે મળીને માણીએ કાઠિયાવાડનું ખાસ એક પ્રખ્યાત વ્યંજન ઘૂંટો. સાથેથી હું ઉપર નાખીશ માખણ, તાજું ઘરનું માખણ છે, બાજરાનો રોટલો, લીલી ડુંગળી. બસ મિત્રો ઘૂંટા સાથે આપવું જોઈએ, બીજું કાંઈ ન જોઈએ.
થેન્ક યુ સો મચ, બાય બાય. હું આશા કરું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. બીજી રેસિપી માટે, બીજી રેસિપી જો તમારે જોવી હોય તો એના માટે કોમેન્ટ કરો અને તમારા અભિપ્રાયો આ રેસિપીને લઈને જણાવો, ખાસ કરીને કોમેન્ટમાં કે શું ચાલી રહ્યું છે ઘૂંટાને લઈને અને બીજી દેશી વાનગી લઈને તમારા આસપાસમાં, તમારા શહેરમાં, તમારા ગામમાં. મિત્રો, અદ્ભુત છે આ અનુભવ, શબ્દોથી બયાન ન કરી શકાય. થેન્ક યુ સો મચ, બાય બાય, ટેક કેર.